હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે ઉપવાસમાં ખાઈ શકાય એવી ફરાળી રાજગરાની પૂરી કેવી રીતે બનાવવી એ જોઈશું। રાજગરાની પૂરી ઘણીવાર ફૂલતી નથી અને કડક પણ થઈ જાય છે, તો એવું ના થાય એ માટે કઈ વાતનું ધ્યાન રાખવું એ હું તમને આજે જણાવીશ। અને પરફેક્ટ માપ સાથે એકદમ ફૂલેલી અને પોચી રાજગરાની પૂરી કેવી રીતે બનાવવી એ આપણે જોઈશું। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં એક થાળામાં આપણે 1/3 કપ એટલે કે 40 ગ્રામ જેટલો રાજગરાનો લોટ ઉમેરીશું। 1/4 ટીસ્પૂન એની અંદર આપણે સેંધવ મીઠું નાખવાનું છે। સાથે જ આપણે એની અંદર વાટેલા આદુ મરચાં ઉમેરીશું। એક નાની સાઇઝનું લીલું મરચું અને 1/4 ઇંચનો આદુનો ટુકડો બંનેને મેં ખાંડીમાં વાટી લીધા છે। એક ચમચી આપણે ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું। તમારે ફક્ત મીઠું નાખવું હોય તો પણ તમે નાખી શકો છો। સાથે જ આપણે એની અંદર બાફેલા બટાકાનો માવો ઉમેરી દઈશું। એક મીડિયમ સાઇઝના બટાકાને બાફીને છોલીને મેં છીણી લીધો હતો। ગ્રામમાં 80 ગ્રામ જેટલો બટાકો છે। હવે આ બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લઈશું। જો તમને પાણીની જરૂર લાગે તો 1 ચમચી જેટલું પાણી તમે ઉમેરી શકો છો, પણ બટાકાના માવામાં જ આપણો લોટ બંધાઈ જાય તો પાણી ઉમેરવાની જરૂર નથી। બટાકાના માવામાં જ આપણો જે લોટ છે એકદમ સરસ બંધાઈ જશે। તમે જોઈ શકો છો કે એક પણ ટીપું મેં અંદર પાણી નથી ઉમેર્યું। જ્યારે આ રીતનો લોટ બંધાઈ જાય ત્યારે આપણે 1/4 ટીસ્પૂન તેલ નાખીને બરાબર મિક્સ કરી લઈશું। બટાકાનો માવો તમારે આમાં ચોક્કસ ઉમેરવાનો છે, નહીં તો તમારી જે પૂરી છે એ કડક પણ બનશે અને વણતી વખતે ખૂબ જ વધારે ફાટી પણ જશે। એટલે જો બટાકાનો માવો ઉમેરશો તો પૂરી પોચી પણ બનશે અને વગર ફાટીએ તમે આરામથી એને વણી શકશો। તો હવે આ રીતના નાના નાના આપણે લુઆ રેડી કરી લઈશું। અહીંયા મેં બધા જ લુઆ તૈયાર કરી લીધા છે। હવે એક પાટલીની ઉપર મેં પ્લાસ્ટિક પેપર ગોળ કાપીને મૂકી દીધું છે। એની ઉપર આપણે થોડુંક તેલ લગાવી દઈશું, જેથી આપણી જે પૂરી છે એ વણાઈ જાય પછી આપણે એકદમ આરામથી એને કાઢી શકીએ। હવે એના ઉપર આપણે એક લુઓ મૂકી દઈશું અને ફરીથી આપણે એક ગોળ કાપેલું પ્લાસ્ટિક પેપર એના ઉપર મૂકી દઈશું। હવે આપણે હળવા હાથે પૂરી વણી લેવાની છે। પૂરીને વણતી વખતે આપણે પૂરીને કાઢીને નથી ફેરવવાની, જે પ્લાસ્ટિક પેપર છે એને જ આપણે ફેરવતા રહીશું અને પૂરી વણતા જઈશું। પૂરીને આપણે જાડી પતલી નથી વણવાની, નહીં તો એ તેલમાં જઈને ફૂલશે નહીં। તો એક સમાન જ આપણે વેલણ ચલાવવાની છે, વધારે પતલી કે વધારે જાડી એ રીતની પૂરી નથી વણવાની। તો અહીંયા હું તમને બતાવું છું કે મેં મીડિયમ પૂરી વણી છે, ક્યાંયથી પણ જાડી પતલી નથી। આ રીતે આપણે બે પૂરી વણીને ફ્રાય કરતા રહેવાનું છે। તેલ મેં પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું। જ્યારે તેલ એકદમ સરસ ગરમ થઈ જાય ત્યારે આપણે એમાં એક પૂરી ઉમેરીશું અને ચમચાની મદદથી એને દબાવતા રહીશું, જેથી પૂરી એકદમ સરસ ફૂલી જાય। અહીંયા તમે જોઈ શકો છો કે તેલનું ટેમ્પરેચર ઓછું હતું તો પૂરી આપણી અડધી જ ફૂલી છે અને અડધી નથી ફૂલી। તો હવે હું ગેસની જે ફ્લેમ છે એને ફાસ્ટ કરી દઈશ અને તેલ સહેજ વધારે ગરમ થાય ત્યારે એની અંદર બીજી પૂરી ઉમેરીને આપણે ફાસ્ટ ફ્લેમ ઉપર પૂરીને આ રીતે દબાવતા રહેવાનું છે। તો એકદમ સરસ આપણી પૂરી ફૂલી જશે। વચ્ચે વચ્ચે જે પહેલી પૂરી છે એને આપણે ફેરવતા રહેવાનું છે। જે બીજી પૂરી નાખી હતી એકદમ સરસ રીતે આપણી ફૂલી ગઈ છે। તો વચ્ચે વચ્ચે ફેરવતા રહીને આપણે એને ધીમા તાપે ફ્રાય કરી લેવાની છે। જે પહેલી પૂરી ઉમેરી હતી એને હું બહાર કાઢી લઉં છું અને બીજી પૂરી પણ જ્યારે સરસ લાલ કલરની થઈ જાય તો એને પણ આપણે બહાર કાઢી લઈશું। આ જ રીતે આપણે બાકીની બધી જ પૂરી ફ્રાય કરી લેવાની છે। તો જ્યારે તમે તેલમાં પૂરી ઉમેરતા હોય ત્યારે ગેસની ફ્લેમ ફાસ્ટ રાખવાની છે અને આ રીતે ચમચાથી દબાવતા રહેવાનું છે, જેથી એ સરસ ફૂલી જાય। પહેલી પૂરી ફૂલી જાય એટલે આપણે બીજી બાજુ એને ફેરવી દઈશું અને ફટાફટ આપણે બીજી પૂરી ઉમેરી દઈશું અને એને પણ દબાવતા રહીને આપણે ફૂલવા દેવાની છે। બંને પૂરી જ્યારે ફૂલી જશે ત્યારે આપણે ગેસ ધીમો કરી દઈશું અને એને ફ્રાય થવા દઈશું। વચ્ચે વચ્ચે જે પહેલી પૂરી છે એને આપણે ફેરવવાનું ભૂલવાનું નથી, કારણ કે રાજગરાની પૂરી એકદમ જલ્દી લાલ થઈ જાય છે। તો અહીંયા મેં પહેલી પૂરીને બહાર કાઢી લીધી છે। આ જ રીતે બીજી પૂરી પણ થોડીક સેકન્ડ ફ્રાય થાય એટલે આપણે એને પણ બહાર કાઢી લઈશું। તો સેમ આ જ રીતે આપણે બાકીની બધી જ પૂરી ફ્રાય કરી લેવાની છે। એકસાથે તમારે ફક્ત બે પૂરી જ ઉમેરવાની છે, નહીં તો તમે એને હેન્ડલ નહીં કરી શકો, કારણ કે ખૂબ જ જલ્દી લાલ થવા લાગે છે। તો તમે જોઈ શકો છો બંને પૂરી સરસ ફૂલી ગઈ છે। તો બંનેને વચ્ચે વચ્ચે ફેરવતા રહીને આપણે ફ્રાય કરી લઈએ। રાજગરાની પૂરીને ફ્રાય થવામાં વધારે વાર નથી લાગતી। તો આ જ રીતે બધી જ પૂરી તમારે બાકીની પણ ફ્રાય કરી લેવાની છે। ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા। અને મારો આ જ વિડીયો તમારે હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।